તો જમ્મુ કાશ્મીરના તંગધારમાં હિમસ્ખલન બાદ લાપતા લોકોને શોધવા માટે કાર્યવાહી ચાલુ છે। 5 લોકોના મૃતદેહને શોધી લેવામાં આવ્યા છે, તો હજુ લાપતા લોકોમાંથી 2 લોકોની શોધખોળ કરવામાં આવી રહી છે। તો 9 લોકો હિમસ્ખલનમાં ફસાયા હતા, જેમાંથી 2 લોકોને રેસ્ક્યુ કરીને બચાવવામાં આવ્યા હતા અને 7 લોકોની શોધખોળ હાલ ચાલુ હતી। તો હિમસ્ખલનને કારણે ટાટા સુમોમાં સવાર 9 લોકો ફસાયા હતા। ઘટનાની જાણકારી મળતા જ સ્થાનિક લોકો અને સેનાના જવાનો દ્વારા રેસ્ક્યુ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું।